વિડીયોની અંદર ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસ વેચવાની છે દિલીપભાઈને. ટોટલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાની છે. તો વહેલી તકે દિલીપભાઈનો કોન્ટેક કરજો. ટોટલ જવાબદારી સાથે ભેંસ મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો ડીઆર કિસાન હેલ્પ, અને ફેસબુક પેજ ફોલો કરી લેજો ડીઆર કિસાન. તમે પણ કોઈ પણ આ પ્રકારની ભેંસ જાહેરાત વેચવાની છે આપવા માંગતા દિલીપભાઈને. હોય તો સ્ક્રીન ઉપર ત્રીજા તમે જે વેતરની અંદર આ વોટ્સએપ ભેંસ છે. નંબર જોઈ રહ્યા ત્રીજું છો વેતર છે. તે નંબર ઉપર તમારે જે વસ્તુ ક્લિયર વેચવી કટ હોય વિડીયો તેની અંદર ભેંસ તમામ જોઈ રહ્યા ડિટેલ છો. મને સાવ સોજી મોકલી ભેંસ શકો છે. છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા દિલીપભાઈનો કોન્ટેક કરજો. દિલીપભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ભેંસ રૂબરૂ જોવા જાવ તો દિલીપભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. આ ભેંસ ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે. 20 થી 25 દિવસ પહેલા આ ભેંસ વ્યાઈ ગયેલી છે. અને નીચે પાડી પણ બતાવવામાં આવેલી છે. સાથે પાડી પણ આપવાની જ છે ભેંસની સાથે. અને અત્યારે એક ટાઈમનું દૂધ 6 લીટર દૂધ આપે છે, અને આખા દિવસનું 12 લીટર. અને ટોટલ જવાબદારી સોજી ભેંસ છે. તમે રૂબરૂ આ ભેંસ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. દિલીપભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. સારી ભેંસ છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. પાડી પણ સાથે આપવાની છે. કિંમતની વાત કરું તો માત્ર 70,000 કિંમત રાખેલી છે દિલીપભાઈએ, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે હજુ કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. તમારે આ ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભાણવર તાલુકાની અંદર નવા ગામે જોવા મળશે. દિલીપભાઈની ભેંસ લેવી હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા છે, તાલુકો ભાણવર છે, અને નવા ગામે ભેંસ જોવા મળશે. અને દિલીપભાઈ નામ આપેલું હશે. 99785 વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.